નમસ્કાર, હું છું ખુશ્બુ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો @ગુજરાત। આજે તસવીરો તમે જોઈ રહ્યા છો તે કચ્છની છે અને તસવીરોમાં જે તમે જોઈ રહ્યા છો તે સુરખાબ પક્ષી છે। તમને જણાવી દઈએ કે એશિયાની સુપ્રસિદ્ધ ફ્લેમિંગો સિટી કચ્છના મોટા રણ વિસ્તારમાં આવેલી છે, જ્યાં ચાલુ વર્ષે સુરખાબનું સફળ પ્રજનન થયું છે અને ત્યાં 2 લાખ જેટલા બચ્ચાઓ ઉછરવાના કારણે વન્ય જગતને એક મોટી ભેટ મળી છે। હવે આ બાબતે તમને હજુ વધુ વિસ્તારથી જાણકારી આપીએ, પણ એની પહેલા જો તમે અમારો આ વિડીયો YouTube પર જોઈ રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકનને પ્રેસ પણ કરજો। અને જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરવાનું ના ભૂલતા। તો મીડિયા અહેવાલો દ્વારા પ્રાપ્ત થયેલી માહિતી અનુસાર મોટા રણમાં અને આંતરરાષ્ટ્રીય બોર્ડર વિસ્તારમાં આવેલા અંડાબેટથી ઓળખાતી ફ્લેમિંગો સિટીમાં ફૂલ ગુલાબી સુરખાબ કલશોર મચાવીને પરત જવાના છે। જોકે આ વર્ષે કોરોના મહામારી અને ખાસ કરીને બર્ડ ફ્લૂની વચ્ચે પણ સુરખાબે અહીં સફળ પ્રજનન કર્યું છે, ત્યારે આ બાબતે ત્યાંના પક્ષી પ્રેમીઓમાં ઘણી જ ખુશી જોવા મળી રહી છે। ત્યારે આ સમગ્ર બાબતે કચ્છના મુખ્ય વનરક્ષક અનિતા કર્ણે અન્ય મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે સુરખાબ નગરીમાં સારા વરસાદના કારણે સારું બ્રીડિંગ થયું છે, જે મુજબ અંદાજિત 3.5 જેટલા સુરખાબો અહીં નોંધાયા છે અને 2 લાખ જેટલા બચ્ચાઓ અંડાબેટમાં વન વિભાગની ટીમે નોંધ્યા છે। ત્યારે સુરખાબ નગરીની મુલાકાત CCF સાથે વન વિભાગના અધિકારીઓએ પણ લીધી હતી અને હાલ તેમના દ્વારા આ મામલે સતત મોનિટરિંગ પણ ચાલુ છે। તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઈક કરો। વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં।